રજિસ્ટિવ ટ્રાન્સડ્યુસર જોયા બાદ અથવા તો રજિસ્ટરની ઇફેક્ટથી ટ્રાન્સડ્યુસરના જુદા જુદા ભાગ જોયા બાદ હવે આપણે વાત કરવાની છે આ વિડીયોમાં ઇન્ડક્ટિવ ટ્રાન્સડ્યુસર વિશે. ઇન્ડક્ટિવ ટ્રાન્સડ્યુસર આપણને ખબર છે કે ઇન્ડક્ટરના અથવા તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સના પ્રિન્સિપાલ પર કામ કરશે. ધેટ ઇઝ વાય ધ નેમ ઇઝ ઇન્ડક્ટિવ ટ્રાન્સડ્યુસર્સ. ઓકે, ઘણા બધા ઇન્ડક્ટર ના પ્રિન્સિપાલનો ઉપયોગ કરે અથવા તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સના પ્રિન્સિપાલનો ઉપયોગ કરી અને આપણે ટ્રાન્સડ્યુસર બનાવવાના છે અથવા તો જોવાના છે. ઓકે, સો ઇટ ઇઝ વાઇડલી યુઝડ ઇન અ મેઝરમેન્ટ ઓફ ડિસ્પ્લેસમેન્ટ. ડિસ્પ્લેસમેન્ટના મેઝરમેન્ટ માટે આપણે એનો ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. ઓકે, ઇટ ઇઝ અચીવ બાય ધ વેરાઇંગ ધ સેલ્ફ ઇન્ડક્ટન્સ એન્ડ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ. ઓકે, આપણે આ વસ્તુને અચીવ શાનાથી કરી શકીએ? એને આપણે અચીવ સેલ્ફ ઇન્ડક્ટન્સ અથવા તો મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સના પ્રિન્સિપલનો યુઝ કરી અને કરી શકીએ. સો સૌથી પહેલાં આપણે ઇન્ડક્ટન્સ શું છે એના વિશે આપણે વાત કરીએ. અથવા તો એલ એટલે શું? એલ ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર અપોન એસ. ઓકે, સો એન સ્ક્વેર મ્યુ એ ઓર મ્યુ એ અપોન એસ. એચ એટલે હેનરી. ઓકે, હેનરી જે અહીંયા આપણને દેખાય છે હેનરી છે, બરાબર, યુનિટ છે. ઇન્ડક્ટન્સ હોય, બરાબર, એવી રીતે સસપ્ટન્સ પણ હોય, બરાબર. જેવી રીતે રેઝિસ્ટન્સ હોય, કન્ડક્ટન્સ હોય, રેઝિસ્ટન્સ હોય, બરાબર, એવી જ રીતે ઇન્ડક્ટન્સ હોય, બરાબર. તો એની સામે એને કંઈક ઇન્ડક્ટરને અથવા તો ફ્લક્સને કન્ડક્ટ કરવા માટેની કંઈક વસ્તુ, એના વિશે આપણે વાત કરીએ. સો સેલ્ફ ઇન્ડક્શન ઓફ ધ કોઇલ. ઓકે, કોઇલ ધેટ મીન્સ એલ. ઓકે, સો ફર્સ્ટ વન વેરિયેબલ અથવા તો by varying the reluctance, okay, or variable reluctance type transducer. Variable reluctance type transducer જેની અંદર આપણે સેલ્ફ ઇન્ડક્ટન્સમાં બદલાવ કરી અને એની રિલક્ટન્સ અથવા તો પરમિયાબિલિટી છે એને આપણે ચેન્જ કરશું અને ત્યારબાદ આપણે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ વિશે પણ વાત કરશું. સો ફર્સ્ટ વન વેરિયેબલ રિલક્ટન્સ ટાઈપ ટ્રાન્સડ્યુસર. ઇન ધીસ સેલ્ફ ઇન્ડક્ટન્સ ઓફ ધ કોઇલ L is inversely proportional to the reluctance. Okay, self inductance of the coil L is inversely proportional to the reluctance. Okay, self inductance is inversely proportional to S, that means reluctance. It consists of C-shaped core coil or core which is made from the ferromagnetic material. એક C shape ની કોઇલ જે અહીંયા દેખાય છે, સી શેપની કોઇલ છે. ઓકે, સોરી, કોર છે, ફેરોમેગ્નેટિક મટીરિયલની બનાવેલી છે અને એના ઉપર કંઈક કોઇલને વાઉન્ડ કરેલી છે. આર્મેચર ઇઝ પ્લેસ અબવ ધ કોર વિથ સ્મોલ એર ગેપ. આર્મેચર જે અહીંયા આપણને જે આ દેખાય છે ને પટ્ટી, બરાબર, અથવા તો ડિસ્પ્લેસમેન્ટ જે લખેલું છે અથવા જેનું આપણે ડિસ્પ્લેસમેન્ટ કરીને આઉટપુટ લેશું. ઓકે, તો એ શું છે? એ આપણું ડિસ્પ્લેસમેન્ટ કરીને જે આઉટપુટ લેશું એને આપણે આર્મેચર તરીકે ઓળખશું. સો આર્મેચર ઇઝ, અને બંને વચ્ચે કંઈક એર ગેપ છે થોડું ઘણું, બરાબર, જે અહીંયા દેખાય છે એર ગેપ. ઓકે, નાઉ ધ રિલક્ટન્સ ઓફ ધ મેગ્નેટિક પાથ ડિપેન્ડ્સ ઓન ધીસ એર ગેપ વિચ ડિસાઇડ ધ સેલ્ફ ઇન્ડક્ટન્સ. બરાબર, રિલક્ટન્સ જે છે, બરાબર, એમાં કંઈક મેગ્નેટિક પાથ છે. ઓકે, અને એર ગેપ પર ડિપેન્ડ છે. અહીંયા સુધી મેગ્નેટિક પાથ તો આપણી પાસે છે, અહીંયા સુધી આપણી પાસે મેગ્નેટિક પાથ તો છે જ, બરાબર. હવે જેટલો એર ગેપ નજીક, બરાબર, અથવા તો જેટલો એર ગેપ ઓછો, બરાબર, જેટલું આર્મેચર છે નજીક એટલો તમારો ફ્લક્સનો જે એરિયા છે વધી જાય અથવા તો મેગ્નેટિક પાથ જે છે આપણો એ કમ્પ્લીટ થઈ જાય તો આઉટપુટ મને કંઈક મળે વધારે. ઓકે, અધરવાઇઝ આઉટપુટ મને જેમ એર ગેપ વધારે એમ આઉટપુટ મને ઓછું મળે. તો એના પર પૂરેપૂરું કામ થાય છે. જોઈએ એની આગળ ડિસ્પ્લેસમેન્ટ એપ્લાઇડ ઓન ધ આર્મેચર. વર્કિંગની વાત કરીએ તો જ્યારે ડિસ્પ્લેસમેન્ટ એપ્લાઇડ કરવામાં આવે, જ્યારે ડિસ્પ્લેસમેન્ટને એપ્લાય કરવામાં આવે આર્મેચર પર, ધ એર ગેપ ડિક્રીઝ, એર ગેપ ઓછો થાય. વેન ધ આર્મેચર ગોઈંગ ટુવર્ડ્સ ટુ કોર, બરાબર, કોરની નજીક જશે, આર્મેચર કોરની નજીક જશે તો એર ગેપ શું થશે? ઓછો થશે. અને એર ગેપ ઓછો થશે ધેન ધ રિલક્ટન્સ ઓફ ધ મેગ્નેટિક પાથ વિલ બી ડિક્રીઝ. તો પછી રિલક્ટન્સ, મેગ્નેટિક પાથનો રિલક્ટન્સ ઓછો થશે. સેલ્ફ ઇન્ડક્ટન્સ વિલ ઇન્ક્રીઝ.
સિમિલરલી વેન ધ આર્મેચર કોર મૂવ ટુ ધ કોર, બરાબર. જ્યારે આર્મેચરથી નજીક જશે ત્યારે એર ગેપ ઓછો થશે તો ઇન્ડક્ટન્સમાં વધારો થશે, બરાબર. એવી જ રીતે જ્યારે આર્મેચર થી દૂર કોર અને આર્મેચર અથવા તો આર્મેચર કોરથી દૂર જશે ત્યારે રિલક્ટન્સમાં વધારો થશે અને ઇન્ડક્ટન્સમાં ઘટાડો થશે, એટલે કે ઓછું થશે. તો એ પ્રમાણે મને જે ઇન્ડક્ટન્સમાં વધારો ઘટાડો છે ને એ પ્રમાણે મને અહીંયા આઉટપુટ મળશે, વોલ્ટેજના ફોર્મમાં કંઈક મને આઉટપુટ મળશે, બરાબર. એ વોલ્ટેજના ફોર્મમાં આઉટપુટ મળે ઇટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ડિસ્પ્લેસમેન્ટ. ઓકે, સો ઇટ ઇઝ વાઇડલી યુઝડ ઇન થિકનેસ, ડિસ્પ્લેસમેન્ટ, પ્રેશર એક્સેટ્રા, બરાબર. બધી જ જગ્યાએ જ્યાં પ્રેશર પણ આને આપી શકાય, બરાબર. થિકનેસ કોઈની મેઝર કરવી હોય, ઓકે, ઓર ડિસ્પ્લેસમેન્ટ મેઝરમેન્ટ કરવું હોય ત્યારે આપણે વેરિયેબલ રિલક્ટન્સ ટાઈપ ટ્રાન્સડ્યુસરનો ઉપયોગ કરી શકીએ. દેન વેરિયેબલ પરમિયાબિલિટી ટ્રાન્સડ્યુસર. હવે આપણે પરમિયાબિલિટીમાં ફેરફાર કરીને, બરાબર, આપણે એસ જોયું, બરાબર, એસ જોયું, રિલક્ટન્સમાં ફેરફાર કરી ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ. એવી રીતે ડાયરેક્ટલી પ્રોપોર્શનલમાં શું છે? મ્યુ, એટલે કે પરમિયાબિલિટી છે. તો એની વાત કરીએ આપણે. નાઉ પરમિયાબિલિટી, સેલ્ફ ઇન્ડક્ટન્સ પ્રોપોર્શનલ ટુ પરમિયાબિલિટી. એલ છે એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ મ્યુ છે. સો ઇટ કન્સિસ્ટ ધ હોલો ફોર્મર, જે અહીંયા દેખાય છે, બરાબર, ઓન વિચ કોઇલ ઇઝ વાઉન્ડ, જેના પર કોઇલને વાઉન્ડ કરેલી છે. મૂવેબલ કોર મેડ ફ્રોમ સોફ્ટ આયર્ન મટીરિયલ. મૂવેબલ જે કોર છે એ સોફ્ટ આયર્ન મટીરિયલની બનેલી છે. આ એની કન્સ્ટ્રક્શનની વાત થઈ. એક ફોર્મર છે, એના ઉપર કોઇલ વીંટાળી દીધી છે અને અંદર કોર છે, બરાબર. કોરને આપણે મૂવ કરીએ તો આઉટપુટમાં કંઈક ચેન્જ થાય જોઈએ. વેન ધ ડિસ્પ્લેસમેન્ટ એપ્લાઇડ ટુ ધ મૂવેબલ કોર, જ્યારે ડિસ્પ્લેસમેન્ટ મૂવેબલ કોરને આપવામાં આવે છે, બરાબર. મૂવેબલ કોર છે ને ડિસ્પ્લેસમેન્ટ આપવામાં આવે તો શું થાય? ધ કોર ઇન એન્ડ આઉટ ઇન હોલો ફોર્મર. કોર જે છે હોલો ફોર્મરની અંદર બહાર જઈ શકે. વેન ધ આયર્ન કોર મૂવ્સ ઇન ધ ઇફેક્ટિવ પરમિયાબિલિટી ઓફ ધ મેગ્નેટિક પાથ ઇન્ક્રીઝ, બરાબર. ઇફેક્ટિવ પરમિયાબિલિટી જે છે ઇન્ક્રીઝ થાય ક્યારે? જ્યારે કોઇલ મૂવ થાય ત્યારે. વેન ધ આયર્ન કોર મૂવ આઉટ ધ ઇફેક્ટિવ પરમિયાબિલિટી ઓફ ધ પાથ ઇઝ ડિક્રીઝ. જ્યારે બહાર નીકળે ત્યારે ઇફેક્ટિવ પરમિયાબિલિટી છે કેવી થઈ જાય? ઓછી થઈ જાય. સો ધ સેલ્ફ ઇન્ડક્ટન્સ ચેન્જ એકોર્ડિંગ ટુ ધ પરમિયાબિલિટી. ઓકે, પરમિયાબિલિટી પ્રમાણે સેલ્ફ ઇન્ડક્ટન્સમાં ફેરફાર થાય અને સેલ્ફ ઇન્ડક્ટન્સમાં ફેરફાર થાય એટલે બટ ઓબિયસ છે મને આઉટપુટમાં ફેરફાર મળે. તો જેમ હું અહીંયા ડિસ્પ્લેસમેન્ટ આપું એ પ્રમાણે આઉટપુટમાં ફેરફાર મળશે. તો આ કોના લીધે થાય છે? પરમિયાબિલિટીમાં ફેરફાર થવાને લીધે. ધેટ ઇઝ વાય ઇટ્સ યુઝિંગ મેઝરમેન્ટ ઓફ થિકનેસ, ડિસ્પ્લેસમેન્ટ, પ્રેશર, વેઇટ, લિક્વિડ લેવલ, સ્પીડ એક્સેટ્રા એક્સેટ્રા. બધા માટે આ પ્રિન્સિપાલનો ઉપયોગ કરી શકાય છે. સો ફર્સ્ટ વન ઇઝ વેરિયેબલ રિલક્ટન્સ, then variable permeability. Okay, then now by the mutual inductance. Okay, આ સેલ્ફ ઇન્ડક્ટન્સની તો વાત આપણે કરી દીધી, બરાબર. બટ બાય વેરિયેબલ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ ટ્રાન્સડ્યુસર, બરાબર. એટલે કે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ માં ફેરફાર કરી અને આઉટપુટ લેવાનું છે. સો ધ સેલ્ફ ઇન્ડ્યુસ્ડ અલ્સો વેરાઇડ બાય મ્યુચ્યુઅલ ઇન્ડ્યુસ્ડ EMF અથવા તો મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ, બરાબર. કોઇલનું જે સેલ્ફ ઇન્ડક્ટન્સ છે, બરાબર, એ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સના ફેરફારના લીધે પણ બદલી શકે છે. મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સમાં આપણે ફેરફાર કરીએ, બરાબર, તો કંઈક ડિફરન્શિયલ ટ્રાન્સફોર્મર આપણે બનાવી શકીએ. ડિફરન્શિયલ ટ્રાન્સફોર્મર ટ્રાન્સડ્યુસર એને કહી શકાય. ટ્રાન્સડ્યુસર જે છે, ઓકે, એને ડિફરન્શિયલ ટ્રાન્સફોર્મર ટ્રાન્સડ્યુસર કહી શકાય. તો એવા આપણી પાસે 3 પ્રકારના આપણે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સમાં ફેરફાર કરીને 3 પ્રકારના અને જે એક્ઝામમાં પૂછાય છે એવા ટ્રાન્સડ્યુસર વિશે વાત કરવાની છે. એમાંનું ફર્સ્ટ વન છે લિનિયર વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સડ્યુસર, એટલે કે LVDT, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રોટરી વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સડ્યુસર, ઓકે, RVDT. LVDT નો આપણે પ્રેક્ટિકલ પણ આપણી યુટ્યુબ ચેનલ પર છે, અવેલેબલ છે, બરાબર. એન્ડ ધેન સિન્ક્રો, ઓકે, ધેન સિન્ક્રો. તો આ 3 વસ્તુ વિશે આપણે, એટલે આ 3 જે છે એ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સના પ્રિન્સિપલ પર કામ કરે છે અને આપણે એમની પાસેથી આઉટપુટ લેવાનું છે. સો ફર્સ્ટ વન, ઓકે, કન્સ્ટ્રક્શનમાં શું હોય એના વિશે વાત કરીએ. ઓકે, ફર્સ્ટ વન LVDT. તો LVDTના કન્સ્ટ્રક્શનની વાત કરીએ. સો ઇટ કન્સિસ્ટ અ પ્રાઇમરી P and 2 secondary S1 and S2.
ઓકે, એક પ્રાઇમરી એની અંદર હોય છે અને બે સેકન્ડરી હોય છે. જોઈએ આપણે ફિગરમાં એટલે ખ્યાલ આવશે. ઓલ ધીસ વાઇન્ડિંગ્સ આર બાઉન્ડ ઓન ધ હોલો સિલિન્ડર ફોર્મર. હોલો સિલિન્ડર ફોર્મર પર આ બધા વાઇન્ડિંગ જે છે એને વીંટાળેલા હોય છે. ત્રણ વાઇન્ડિંગ, પ્રાઇમરી અને સેકન્ડરી બધા જ. પ્રાઇમરી વાઇન્ડિંગ પી કનેક્ટેડ ઇન એસી સપ્લાય. પ્રાઇમરી વાઇન્ડિંગને એસી સપ્લાય સાથે કનેક્ટ કરેલો છે, જ્યારે S1 અને S2 એટલે કે સેકન્ડરી 1 અને સેકન્ડરી 2 હેવ સેમ નંબર ઓફ ટર્ન્સ. એક સરખા ટર્ન્સ હોય છે, બટ ધે આર ઇન સિરીઝ ઓપોઝિશન. સિરીઝમાં નહીં પણ સિરીઝ ઓપોઝિશનમાં જોડાયેલા હોય છે. તેથી કરીને શું થાય છે? સો ધ નેટ આઉટપુટ ઇઝ ડિફરન્ટ ઓફ ટુ સેકન્ડરી વોલ્ટેજ. એટલે કે જે બે સેકન્ડરી વોલ્ટેજનું આઉટપુટ હોય, નેટ આઉટપુટ, બરાબર, એનો ડિફરન્સ આપણે ખબર પડે. કઈ રીતે જોઈએ તો જોવા જઈએ તો સિરીઝમાં હોય તો શું હોય? અહીંયાથી આ રીતે હોય અને પછી આઉટપુટ નીકળતું હોય, પછી અહીંયા હોય ને પછી અહીંયાથી આઉટપુટ નીકળતું. પણ એવું નથી, સિરીઝ ઓપોઝિશનમાં છે, બે એકબીજાની ઓપોઝિશનમાં છે. જ્યારે બેલેન્સ કન્ડિશન હોય ને ત્યારે બંને વચ્ચેનું આઉટપુટ કેવું આપે? 0 આપે. ઓકે, જો આ બેલેન્સ કન્ડિશનથી દૂર લઈ જાય તો પણ આઉટપુટ આપે અને બેલેન્સ કન્ડિશનથી આ બાજુ નજીક લઈ જાય તો પણ આઉટપુટ આપે. એટલે કે સેકન્ડરી 1 બાજુ લઈ જાય તો પણ આઉટપુટ આપે ને સેકન્ડરી 2 બાજુ લઈ જાય તો પણ આઉટપુટ આપે. આ ડાયાગ્રામથી પણ જોઈ શકાય. તો આ રીતે હોલો સિલિન્ડર પર 3 વાઇન્ડિંગ વીંટાળેલા હોય, પ્રાઇમરી વાઇન્ડિંગ અને બે સેકન્ડરી વાઇન્ડિંગ. આ બે વાઇન્ડિંગ હોય. ઓકે, વચ્ચે કોર હોય છે, જે મૂવ થાય છે ને કોર છે, જો અહીંયા દેખાય છે. ઓકે, વાઇન્ડિંગ અને બે સેકન્ડરી વાઇન્ડિંગ V1 અને V2 એના વોલ્ટેજ, એટલે ટોટલ આઉટપુટ મને કંઈક મળે. એ આઉટપુટ કેટલું હોય? માઇનસમાં પણ હોઈ શકે ને પ્લસમાં. ફોર એક્ઝામ્પલ, કોર કોઈ એક દિશામાં મૂવ કરે તો પ્લસમાં મને 5 વોલ્ટ મળે. એનાથી કોઈ કોર એક માઇનસ દિશામાં આઉટપુટ આપે તો મને -5 વોલ્ટ મળે. બરાબર, એટલે બંને કન્ડિશનની અંદર મને આઉટપુટ મળી શકે એટલા માટે સિરીઝ ઓપોઝિશનમાં. કારણ કે સિરીઝમાં હોય તો બંને વોલ્ટેજનો સરવાળો થઈ જાય, ને સરવાળો થઈ જાય તો મને 5 વોલ્ટેજ થતું હોય, અથવા તો આમાંથી વોલ્ટેજ ઓછા થતા હોય તો મને 5માંથી 0 બતાવે તો 0 થી 3 બતાવે, વોટેવર. બરાબર, પણ અહીંયા બંને બાજુ મને આઉટપુટ મળે. ધેટ ઇઝ વાય ધ કન્સ્ટ્રક્શન ઓફ linear variable differential transformer is like that. Okay, so it is a construction of LVDT. Okay, પણ અહીંયા શું છે? લિનિયર વેરિયેબલ શું કામ એને કહેવામાં આવે છે? બીકોઝ લિનિયરલી વેરી કરે છે. બરાબર, લિનિયરલી વેરી કરે છે. બરાબર, રોટેટિંગ મુવમેન્ટમાં વેરી નથી કરતું, લિનિયરલી વેરી કરે છે. ધેટ ઇઝ વાય ધ નેમ ઇઝ લિનિયર વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સફોર્મર ઓર ટ્રાન્સડ્યુસર. નાઉ જો વર્કિંગની વાત કરીએ તો બહુ ઇઝી છે. બરાબર, જેવી રીતે સેલ્ફ ઇન્ડક્ટન્સ છે એવી રીતે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ છે. બરાબર, સેલ્ફ પોતાની કોઇલમાંથી પોતે આઉટપુટમાં કંઈ ચેન્જ કરે છે, પોતાના ઇન્ડક્ટન્સમાં ચેન્જ કરે તો સેલ્ફ ઇન્ડક્ટન્સ. બરાબર, મ્યુચ્યુઅલી જે એની સાથે જોડેલું હોય છે, કારણ કે ટ્રાન્સફોર્મર આપણો જે છે એ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સના પ્રિન્સિપલ પર કામ કરે છે. પ્રાઇમરી અને સેકન્ડરી બે વાઇન્ડિંગ હોય તો ટ્રાન્સફોર્મર થઈ ગયું. અહીંયા સેકન્ડરી 2 છે અને પ્રાઇમરીના લીધે સેકન્ડરીમાં ફેરફાર થશે. બરાબર, ધેટ ઇઝ વાય મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ. When the core is in a center, the EMF in both sides is 0. મેં જે વાત કરી એ પ્રમાણે જો કોર સેન્ટરમાં હોય તો બંને સાઈડના જે વોલ્ટેજ કેવા હોય? 0 હોય. When the core is move any one side, બરાબર, જ્યારે કોઈ કોઇલ છે કોઈ પણ એક દિશામાં મૂવ કરશે ત્યારે ફ્લક્સ લિંકેજ થશે. બરાબર, એક બાજુ ફ્લક્સ વધી જશે, બરાબર, ને એક બાજુ લીકેજ થશે. તો એક બાજુ ફ્લક્સ જે છે, વન સાઈડ ફ્લક્સ જે છે એ લીકેજ થશે અને અધર સાઈડ ઓછું થશે. Thus the EMF is one side is more than other. એક સાઈડ કરતાં બીજી સાઈડના વોલ્ટેજ વધશે. The output voltage is equal to the difference between the two secondary voltage. બે સેકન્ડરી વોલ્ટેજના ડિફરન્સ જેટલો થશે એ મને વોલ્ટેજ મળશે. તો આ રીતે from the above the measurement of the output and comparing the phase with primary input. પ્રાઇમરી ઇનપુટ સાથે સેકન્ડરી જે હોય એનું આઉટપુટ છે એનું કમ્પેરિઝન થાય અથવા કમ્પેરિંગ કરી શકાય. જેટલું ઇનપુટ આપણે આપીએ એ પ્રમાણે મને, અથવા તો કોરમાં હું જેટલી મૂવમેન્ટ કરું છું એટલી મને આઉટપુટમાં મૂવમેન્ટ મળે છે. સો ધીસ ઇઝ LVDT, લિનિયર વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સફોર્મર અથવા ટ્રાન્સડ્યુસર. એડવાન્ટેજની વાત કરીએ તો સાઇઝ સ્મોલ છે, સિમ્પલ ને રજેટ કન્સ્ટ્રક્શન છે. ઓકે, ઇન્ફાઇનાઇટ રિઝોલ્યુશન છે, રિલેશન બિટવીન ડિસ્પ્લેસમેન્ટ એન્ડ આઉટપુટ અપ ટુ 5 mm જેટલું છે. પ્રોવાઈડ ધ હાઈ આઉટપુટ, સારું આઉટપુટ આપે છે, સેન્સિટિવિટી સારી છે. ઓકે, ડિસએડવાન્ટેજની વાત કરીએ તો અફેક્ટેડ બાય ધ ટેમ્પરેચર.
ટેમ્પરેચરથી અફેક્ટ થાય છે, કારણ કે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ છે થાય જ, બરાબર. ડાયનેમિક રિસ્પોન્સ લિમિટેડ છે, એનો ઓછો છે. એન્ડ ધ સેન્સિટિવિટી ટુ સ્ટ્રે મેગ્નેટિક ફિલ્ડ, બરાબર, એ કેવી છે, સેન્સિટિવ છે ટૂંકમાં સ્ટ્રે મેગ્નેટિક ફિલ્ડ. આટલા એના લિમિટેશન કહી શકાય. યુઝની વાત કરીએ તો વાઇડલી યુઝ ઇન ડિસ્પ્લેસમેન્ટ, ખૂબ યુઝ થાય છે, બરાબર. થિકનેસમાં, ફ્લો, ઓકે, ડેન્સિટી મેઝરમેન્ટ, ઓકે, લિક્વિડ લેવલ માટે, પ્રેશર માટે, ફ્લો રેટ માટે, વેઇટ માટે, ફોર્સ માટે, બધા માટે એલવીડીટીનો જનરલી ઉપયોગ કરવામાં આવે છે. તો આ તો એલવીડીટી. આગળ વાત કરીએ. સો ધ રોટરી વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સડ્યુસર, ઓકે. જેવી રીતે એલવીડીટી હતું એવી રીતે રોટરી વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સડ્યુસર આપણી પાસે છે. ઇટ કન્સિસ્ટ, બરાબર, ઓર ઇન ધીસ ધ angular displacement or angular motion is in the electrical signal. It converts, okay, it converts, okay, the angular motion into the electric signal. Angular motion નું electric signal માં conversion કરે છે. The construction of the RVDT is like same, બરાબર. LVDT જેવું જ એનું કન્સ્ટ્રક્શન, બટ ડિફરન્સ શું છે, એ રોટરી મુવમેન્ટ કરે છે. પહેલી મુવમેન્ટ હતી લિનિયર મુવમેન્ટ હતી, અહીંયા રોટરી મુવમેન્ટ છે, જે અહીંયા દેખાય છે. કોર મારી કેવી મૂવ થાય છે, રોટરી મૂવ થાય છે. અધરવાઇઝ પ્રાઇમરી વાઇન્ડિંગ, સેકન્ડરી વાઇન્ડિંગ, સિરીઝ ઓપોઝિશન બધું જ છે. વોટ ઇઝ ધ ડિફરન્સ? જે કોર હતી એ વેરિયેબલ, લિનિયરલી વેરિયેબલ થતી હતી, અથવા લિનિયરલી એમાં ફેર કરી શકાતો હતો ફેરફાર, એની જગ્યાએ અહીંયા રોટરી મુવમેન્ટ કરી શકાશે. ઓકે. વર્કિંગની વાત કરીએ. જ્યારે કોર સેન્ટર પર હોય, બરાબર, ત્યારે બંને સાઈડના જે પ્રાઇમરી અને સેકન્ડરી હોય, બંને વચ્ચેનો વોલ્ટેજ કેવો હોય, 0 હોય. પણ જ્યારે કોર મૂવ થાય ત્યારે આઉટપુટમાં ચેન્જ આવે. અને આઉટપુટમાં ચેન્જ કેવો આવે? કોઈ પણ એક દિશામાં મૂવ થાય એટલે બીજી બાજુનું બટ ઓબિયસ છે કે વાઇન્ડિંગમાંથી ફ્લક્સ જે છે એ ઓછું થવાનું, ફ્લક્સ લિંકેજમાં કંઈક વધારો ઘટાડો થશે. આવી જ રીતે બીજી સાઈડ પણ થશે. પણ તમારી જે કોર હશે મૂવ થશે એટલે મને આઉટપુટ મળશે. અને આઉટપુટ મળશે તો એનું આપણે એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટનું મેઝરમેન્ટ કરવા માટે એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટનું મેઝરમેન્ટ, સ્ટેપર મોટર કેટલા સ્ટેપ ફરી છે, ફોર એક્ઝામ્પલ, બરાબર, કેટલો એંગલ છે એનો, કેટલા એંગલે મૂવ થઈ છે, જો એ જાણવું હોય ફોર એક્ઝામ્પલ, તો આપણે એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ જાણવું હોય, બરાબર, એંગ્યુલર મુવમેન્ટ જાણવી હોય, તો એના માટે આપણે આરવીડીટી એટલે કે રોટરી વેરિયેબલ ડિફરન્શિયલ ટ્રાન્સડ્યુસરનો યુઝ કરી શકીએ. અધરવાઇઝ ધ કન્સ્ટ્રક્શન ઇઝ સેમ લાઇક એલવીડીટી.